હેલો સ્ટુડન્ટ, આજે આપણે એક ટોપિક પર ડિસ્કસ કરીશું લૂપિંગ સ્ટેટમેન્ટ. ઓકે, તો આગળના લેક્ચરમાં આપણે કંટ્રોલ સ્ટેટમેન્ટ એટલે કે ઇફ એલ્સ, સ્વિચ કેસમેન્ટ, નેસ્ટેડ ઇફ આ બધું ડિસ્કસ કરી દીધું. હવે આપણે વાત કરીશું લૂપિંગ સ્ટેટમેન્ટ. તો બેઝિકલી વોટ ઇઝ લૂપ? તો લૂપ એટલે ગુજરાતી મિનિંગ થાય છે ફરવું. આપણે કહી શકીએ કે ચક્કર ફેરવવા, રાઈટ? સો ઇન પ્રોગ્રામિંગ લેંગ્વેજ, સી પ્રોગ્રામિંગ લઈ લો અથવા જાવા લઈ લો અથવા કોઈ બી પ્રોગ્રામિંગ લેંગ્વેજ તમે નોર્મલી લઈ લો, એમાં તમને બેઝિકલી 3 ટાઈપની લૂપિંગ સ્ટેટમેન્ટ દેખાશે. એ 3 ટાઈપ છે. પહેલી ફોર લૂપ, while લૂપ અને ડુ while લૂપ. ઓકે, તો આપણે ડિટેલમાં સમજીશું વોટ ઇઝ લૂપ ફર્સ્ટ ઓફ ઓલ. તો લૂપ ઇન અ પ્રોગ્રામિંગ કમ ઇન્ટુ યુઝ when we need to repeatedly execute a block of statement. એટલે કોઈ સ્ટેટમેન્ટને આપણે રિપીટેડલી એક્ઝિક્યુટ કરાવવા હોય તો આપણે શેનો યુઝ કરીશું? લૂપ્સનો યુઝ કરીશું. ફોર એક્ઝામ્પલ, સપોઝ વી વોન્ટ ટુ પ્રિન્ટ હેલો વર્ડ 10 ટાઈમ્સ. કેટલી વાર આપણે પ્રિન્ટ કરવું છે હેલો વર્ડ? 10 વખત. તો આપણે શું કરી શકીએ? ધીસ કેન બી ડન ઇન 2 વે. પહેલું ઇટરેટિવ મેથડ, એટલે જે આપણે રેગ્યુલરી કરીએ છીએ તે 10 વાર હેલો વર્ડ લખી દેવાનું તો એ પ્રિન્ટ થઈ જાય. ઓકે, સો આ બહુ લેન્ધી પ્રોસેસ છે. હવે મારે હેલો વર્ડની જગ્યા પર હાવ આર યુ લખવું હોય તો મારે કેટલી વાર ચેન્જ કરવા પડે? 10 વાર. એવી રીતે મારે 100 ટાઈમ્સ જો પ્રિન્ટ કરવું હોય તો મારે 100 ટાઈમ્સ લખવું પડે. તો આ આપણી નોર્મલ મેથડ છે. પણ આનું સોલ્યુશન આપણે કોની મદદથી કરી શકીએ? લૂપ્સની મદદથી. એક જ વાર આપણે સ્ટેટમેન્ટ લખવાનું, પછી જેટલી વાર પ્રિન્ટ કરવું હોય એટલી વાર આપણે પ્રિન્ટ કરી શકીએ. તો આપણે કહી શકીએ કે લૂપ્સ આપણું શું કરશે? ટાઈમ સેવિંગ. એ આપણો ટાઈમને શું કરી નાખશે? સેવ કરી નાખશે, રાઈટ? સો લૂપિંગ સ્ટેટમેન્ટના અંદર 3 ટાઈપની લૂપ છે. આપણે એને કહી શકીએ while લૂપ, ડુ while લૂપ અને ફોર લૂપ. કેટલા ટાઈપની લૂપ છે? 3 ટાઈપની. while લૂપ, ડુ while લૂપ અને ફોર લૂપ. ઓકે, પહેલા થોડી આપણે એની થિયરી સમજી લઈએ. ઇન લૂપ the statement need to be written only once and the loop will be execute 10 times. એટલે જેટલી ટાઈમ્સ આપણે એને પ્રિન્ટ કરાવવું એટલી વાર એ થઈ શકે, પણ આપણે સ્ટેટમેન્ટ તો કેટલી વાર લખવાનું? એક જ વાર લખવાનું. ઓકે, એટલે 100 ટાઈમ્સ આપણે હેલો લખવું હોય તો આપણે હેલો 100 ટાઈમ્સ લખવાની જરૂર નથી. ખાલી એકવાર પ્રિન્ટ એફ હેલો લખી દેવાનું. એ 100 ટાઈમ્સ એટલે કે જેટલી વાર ટાઈમ્સ આપણે પ્રિન્ટ કરવું હોય આપણે પ્રિન્ટ કરી શકીએ. કોની મદદથી? લૂપ્સની મદદથી. Loops are used in programming to repeat a block until a specific condition is made. કોઈ કન્ડિશન જ્યાં સુધી સાચી નથી પડતી ત્યાં સુધી એ લૂપ શું થશે? રિપીટેડ થયા કરશે. ઓકે, નેક્સ્ટ, ઇન કમ્પ્યુટર પ્રોગ્રામિંગ a loop is a sequence of instruction that is repeated until a certain condition is reached. એટલે લૂપની સિન્ટેક્સ ડેફિનેશન આપણે શું કહી શકીએ કે સિક્વન્સ ઓફ ઇન્સ્ટ્રક્શન છે એ રિપીટ થયા કરે ક્યાં સુધી? જ્યાં સુધી કોઈ કન્ડિશન પર એ પહોંચી નહીં જાય. સિમ્પલ ડેફિનેશન છે. મારી સાથે એકવાર રિપીટ કરો. A loop is a sequence of instruction that is repeated until a certain condition is reached. Okay, loop શું છે? એક ઇન્સ્ટ્રક્શન છે. વોટ ઇઝ ઇન્સ્ટ્રક્શન? તો આપણે જે પ્રોગ્રામ લખીએ છીએ, આપણે જે સ્ટેટમેન્ટ લખીએ છીએ, આપણે એને શું કહી શકીએ? ઇન્સ્ટ્રક્શન. ઓકે, આ ઇન્સ્ટ્રક્શન ક્યાં સુધી રિપીટ થશે? તો આ ઇન્સ્ટ્રક્શન જ્યાં સુધી કોઈ કન્ડિશન પર નહીં પહોંચી શકીએ ત્યાં સુધી એ રિપીટ થશે. તો ધીસ ઇઝ સિમ્પલ ડેફિનેશન ઓફ લૂપ. હવે એની બે કેટેગરી આપે. એક આવે એન્ટ્રી કંટ્રોલ લૂપ અને બીજું આવે એક્ઝિટ કંટ્રોલ લૂપ. ઓકે, હું તમને પહેલા એને સમજાવી દઉં. એન્ટ્રી કંટ્રોલ લૂપ એટલે કન્ડિશન એન્ટ્રીના ટાઈમ પર જ ચેક કરી લે. ફોર એક્ઝામ્પલ, હું એવું કહું કે જેવો કોઈ સ્ટુડન્ટ એન્ટર થાય તો પહેલા એનો આઈ કાર્ડ ચેક કરો. જો આઈ કાર્ડ હોય તો જ ક્લાસમાં આવવાનું. એટલે હું એન્ટ્રી ટાઈમ પર જ ચેક કરી લઉં છું કે સ્ટુડન્ટ પાસે આઈ કાર્ડ છે કે નથી. તો આ કેવું ટેસ્ટિંગ થયું? એન્ટ્રી ટાઈમ ટેસ્ટિંગ, રાઈટ? બીજું કેવું થયું કે હું એવું કરું છું, સ્ટુડન્ટ ભલે અંદર આવે, અંદર આવી ગયા પછી હવે હું ચેક કરીશ, જેની પાસે આઈ કાર્ડ હશે તેને જ બેસવા દઈશ, બાકી બધાને હું ક્લાસની બહાર કાઢી દઈશ. ધેટ મીન્સ સ્ટુડન્ટ એન્ટર તો થઈ ગયો, પણ હવે હું ક્લાસના અંદર ચેક કરું છું કે આઈ કાર્ડ છે કે નથી. તો એવી લૂપને કેવું કહેવાય? એક્ઝિટ કંટ્રોલ લૂપ. આપણે પ્રેક્ટિકલી ઇમ્પ્લિમેન્ટ કરીશું એટલે તમને વધારે સમજ પડશે, પણ અત્યારે સમજી લઈએ કે એન્ટ્રી કંટ્રોલ લૂપ એટલે ટેસ્ટિંગ આગળ જ ટેસ્ટ થઈ જાય. જો કન્ડિશન સાચી હોય તો જ અંદર જાય. જ્યારે એક્ઝિટના અંદર કન્ડિશન સાચી હોય કે ખોટી હોય, એકવાર અંદર આવી જશે, પછી જો કન્ડિશન ખોટી હશે તો બહાર નીકળશે અને કન્ડિશન સાચી હશે તો કન્ટિન્યુ થશે. ઓકે, હું તમને પ્રેક્ટિકલી બંને વસ્તુ બતાવવા જ છું. એન્ટ્રી કંટ્રોલ લૂપ અને એક્ઝિટ કંટ્રોલ લૂપ પ્રેક્ટિકલી હું તમને ઇમ્પ્લિમેન્ટ કરીને બતાવીશ. પણ અત્યારે યાદ રાખો કે એન્ટ્રી કંટ્રોલ લૂપ એટલે એન્ટ્રી ટાઈમ પર કન્ડિશન ચેક થશે અને એક્ઝિટ કંટ્રોલ લૂપ એટલે જ્યારે પ્રોગ્રામ અંદર એન્ટ્રી થઈ ગઈ, કંટ્રોલના અંદર કન્ડિશન ચેક થશે, સાચી હશે તો કન્ટિન્યુ થશે અને ખોટી હશે તો એ બહાર નીકળી જશે. તો બેઝિકલી કેટલા ટાઈપની લૂપ છે? while લૂપ, ડુ while લૂપ અને ફોર લૂપ. ઓકે,
આપણે ત્રણ લૂપ્સને ડિટેલ્સમાં જોઈશું. પહેલી વાત કરીએ આપણે વાઇલ લૂપની. તો વાઇલ લૂપને બીજું નામ કહી શકીએ આપણે એન્ટ્રી કંટ્રોલ લૂપ. ઓકે, કેમ એને એન્ટ્રી કંટ્રોલ લૂપ કહેવાય હું તમને નેક્સ્ટ લેક્ચરમાં સમજાવીશ. વાઇલ લૂપને કેમ એન્ટ્રી કંટ્રોલ લૂપ કહેવાય. એવી રીતે જ ડુ વાઇલ લૂપને કહેવાય એક્ઝિટ કંટ્રોલ લૂપ. એ એક્ઝિટના ટાઈમ પર ચેક થાય છે એટલે એને કહેવાય એક્ઝિટ કંટ્રોલ લૂપ. અને ત્રીજું આવી ગયું ફોર લૂપ, તો એને એન્ટ્રી કંટ્રોલ લૂપ જ કહેવાય, કેમ તો એ ફોરના એમાં જ થતું હોય. હવે તમને એક ટિપ્સ આપી દઉં કે ત્રણ લૂપ ઓલમોસ્ટ સેમ જેવી જ છે, તો પછી કેમ ત્રણ અલગ અલગ લૂપ આવી? વાઇલ લૂપ બી આવી, ડુ વાઇલ લૂપ બી આવી અને ફોર લૂપ બી આવી. તો અકોર્ડિંગ ટુ યોર રિક્વાયરમેન્ટ, અકોર્ડિંગ ટુ યોર સિચ્યુએશન તમે લૂપ્સનો યુઝ કરી શકો. 1 થી 10 પ્રિન્ટ કરવાનો હું તમને એક પ્રોગ્રામ બતાવીશ. એ વાઇલ લૂપ થી પણ થશે, એ ડુ વાઇલ લૂપ થી પણ થશે અને એક ફોર લૂપ થી પણ થશે. તો પછી કેમ ત્રણ અલગ અલગ લૂપ આવી? કેમ એક જ લૂપ થી કામ ન થયું? તો એનું એક સિમ્પલ રીઝન હું તમને કહી દઉં. અલ્ટરનેટિવ થયું. ફોર એક્ઝામ્પલ વાઇલ લૂપમાં આપણે ઉપર કન્ડિશન આપવી પડે, પછી એનું ઇનિશિયલાઇઝ બી કરવું પડે. દેટ મીન્સ અલગ અલગ સ્ટેટમેન્ટ આવશે. ડુ વાઇલના અંદર નીચે કન્ડિશન આવશે અને ફોર લૂપમાં ત્રણ વસ્તુ એક જ થશે. બેઝિકલી એવું જોવા મળેલું છે કે પ્રોગ્રામર્સ ફોર લૂપનો સૌથી વધારે યુઝ કરે છે. એના પછી આગળ એક કન્સેપ્ટ આવશે નેસ્ટેડ લૂપ, એટલે કે એક લૂપના અંદર બીજી લૂપનો યુઝ કરીશું, તો એને કહીશું આપણે નેસ્ટેડ લૂપ. અને પ્રોગ્રામમાં તમે કોડિંગ કરતા કંઈક ભૂલ કરશો કન્ડિશનના અંદર, તો તમારી લૂપ ફરિયાદ કરશે. તો આવી લૂપને કહીશું ઇન્ફાઇનાઇટ લૂપ. એવી લૂપ જે ક્યારેય એન્ડ નથી થવાનું, ક્યારેય અટકવાનો નથી, એવી લૂપને આપણે શું કહીશું? ઇન્ફાઇનાઇટ લૂપ. તો આપણે ત્રણ લૂપને ડિટેલમાં જોઈશું. પહેલી વાત કરીએ વાઇલ લૂપ. ઓકે,